નમસ્તે મિત્રો, તો સ્વાગત છે તમારું મારી જોબ સરિતા યુટ્યુબ ચેનલ પર। તો આજે આપણે જોવાના છીએ ભારતના ભૂગોળના 50 મોસ્ટ આઈએમપી વન-લાઇનર પ્રશ્નો। તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, કારણ કે આ બધા પ્રશ્નો છે તે અગાઉની તલાટીની અથવા તો ઘણી બધી કોમ્પિટિટિવ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે અને અગાઉ પણ આવનારી પરીક્ષામાં પણ પૂછાય તેવી સંભાવનાવાળા પ્રશ્નો છે। તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો। તો હવે આપણો વિડીયો શરૂ કરીએ। વિડીયો શરૂ કરતાં પહેલાં મારી એક રિક્વેસ્ટ છે, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલા વિઝિટ કરતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી જ્યારે પણ મારા યુટ્યુબ ચેનલ પર નવો વિડીયો અપલોડ કરું તેનું નોટિફિકેશન તમને મળી રહે। તો હવે આપણો વિડીયો શરૂ કરીએ। પ્રશ્ન નંબર 1, આરસપાળ કયા પ્રકારના ખડકનું ઉદાહરણ છે? તો આરસપાળ એ વિકૃત ખડકનું ઉદાહરણ છે। પ્રશ્ન નંબર 2, ભારતમાં એકમાત્ર અકીકનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો ભારતમાં અકીકનું ઉત્પાદન ગુજરાત એકમાત્રમાં થાય છે। પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કઈ નદી ડેલ્ટા નથી બનાવતી? તો ડેલ્ટા નથી બનાવતી એવી નદી એક નર્મદા નદી છે। પ્રશ્ન નંબર 4, ભાખરાનગર યોજનામાં સતલજ નદી પરના સરોવરનું નામ શું છે? તો જે ભાખરાનગર યોજના દ્વારા સતલજ નદી ઉપર જે બનાવવામાં આવેલું છે સરોવર, તેનું નામ ગોવિંદ સાગર છે। પ્રશ્ન નંબર 5, લેટેરાઇટ જમીન કયા પાક માટે યોગ્ય છે? તો લેટેરાઇટ જમીન એ ડાંગરના પાક માટે યોગ્ય છે। પ્રશ્ન નંબર 6, કપાસનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો કપાસનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાત રાજ્યમાં થાય છે। પ્રશ્ન નંબર 7, દિવસ અને રાત્રિ ક્યારે સરખા હોય છે અથવા તો ક્યાં સરખા હોય છે? તો દિવસ અને રાત્રિ વિષુવવૃત્ત પર સરખા હોય છે। પ્રશ્ન નંબર 8, ચાનું સૌથી મોટું ઉત્પાદક રાજ્ય કયું છે? તો ચાનું સૌથી મોટું ઉત્પાદક રાજ્ય પશ્ચિમ બંગાળ છે। પ્રશ્ન નંબર 7, કુલુની ખાણો કયા રાજ્યમાં આવેલી છે? તો કુલુની ખાણો હિમાચલ પ્રદેશમાં આવેલી છે। પ્રશ્ન નંબર 10, ભારતમાં કુલ દ્વીપોની સંખ્યા કેટલી છે? તો ભારતમાં કુલ દ્વીપો 247 છે। પ્રશ્ન નંબર 10, ભારતમાં કર્કવૃત કુલ કેટલા રાજ્યોમાં સ્પર્શે છે? તો ભારતમાં કર્કવૃત 8 રાજ્યોને સ્પર્શે છે। પ્રશ્ન નંબર 12, ભારતમાં સૌથી વધુ નગરો કયા રાજ્યમાં આવેલા છે? તો ભારતમાં સૌથી વધુ નગરો ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલા છે। પ્રશ્ન નંબર 13, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે। પ્રશ્ન નંબર 14, ભારતમાં સૌથી ઊંચી જગ્યાએ કયું સરોવર આવેલું છે? તો ભારતમાં સૌથી ઊંચી જગ્યાએ દેવતાલ તળાવ આવેલું છે। પ્રશ્ન નંબર 15, કયા રાજ્યની સીમાઓ સૌથી વધુ રાજ્યને સ્પર્શે છે? તો ઉત્તર પ્રદેશ રાજ્યની સીમા સૌથી વધુ રાજ્યોને સ્પર્શે છે। પ્રશ્ન નંબર 16, શ્રીનગરથી લેહનો માર્ગ કયા ઘાટમાંથી પસાર થાય છે? તો શ્રીનગરથી લેહનો માર્ગ જોજીલા ઘાટમાંથી પસાર થાય છે। પ્રશ્ન નંબર 17, ખાસી અને જૈંતિયા પર્વત કયા રાજ્યમાં આવેલા છે? તો ખાસી અને જૈંતિયા પર્વત મેઘાલય રાજ્યમાં આવેલા છે। તો મિત્રો, આ બધા પ્રશ્નો છે બધા આઈએમપી છે, તો ખાસ યાદ રાખજો। પ્રશ્ન નંબર 18, જમશેદપુર કઈ નદી પર વસેલું છે? તો જમશેદપુર સુવર્ણરેખા નદી પર વસેલું છે। પ્રશ્ન નંબર 19, કાંચીપુરમ કયા રાજ્યમાં આવેલું છે? તો કાંચીપુરમ તામિલનાડુ રાજ્યમાં આવેલું છે। પ્રશ્ન નંબર 20, કયા શહેર પરથી ભારતનો પ્રમાણ સમય નક્કી થાય છે? તો અલ્હાબાદ શહેર પરથી ભારતનો પ્રમાણ સમય નક્કી થાય છે। પ્રશ્ન નંબર 21, ભારતમાં કયો ઉદ્યોગ સૌથી મોટા પાયાનો ઉદ્યોગ છે? તો ભારતમાં સૂતરા કાપડ એ સૌથી મોટો પાયાનો ઉદ્યોગ છે। પ્રશ્ન નંબર 22, મિઝોરમમાં કઈ ટેકરીઓ આવેલી છે? તો મિઝોરમમાં લુસાઈ નામની ટેકરીઓ આવેલી છે। પ્રશ્ન નંબર 23, ભારતમાં પાઇનેપલનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો ભારતમાં પાઇનેપલનું સૌથી વધુ ઉત્પાદન મિઝોરમમાં થાય છે। પ્રશ્ન નંબર 24, કોને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહે છે? તો દિલ્હી છે તેને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે।
પ્રશ્ન નંબર 25 અરવલ્લીની ગિરિમાળામાં કયું સુંદર ગિરિમથક આવેલું છે? તો અરવલ્લીની ગિરિમાળામાં આબુ સુંદર ગિરિમથક આવેલું છે. પ્રશ્ન નંબર 26 કૃષ્ણરાજ સાગર બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો કૃષ્ણરાજ સાગર બંધ કાવેરી નદી પર બાંધવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 27 દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? તો દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી ગોદાવરી છે. પ્રશ્ન નંબર 28 કયો પ્રદેશ ધ્રુવીય પ્રકારની આબોહવા ધરાવે છે? તો હિમાચલ પ્રદેશ છે તે ધ્રુવીય પ્રકારની આબોહવા ધરાવે છે, એટલે કે શીતળ. પ્રશ્ન નંબર 29 ગુજરાતમાં કાળિયાર માટે અભયારણ્ય કયું છે? તો ગુજરાતમાં કાળિયાર માટેનું અભયારણ્ય વેરાવળ છે. પ્રશ્ન નંબર 30 ભારતમાં કયા રાજ્યમાં રબરનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? તો ભારતમાં રબરનું ઉત્પાદન સૌથી વધારે કેરળ રાજ્યમાં થાય છે. પ્રશ્ન નંબર 31 હીરાકુંડ યોજના કયા રાજ્યની મુખ્ય બહુહેતુક યોજના છે? તો હીરાકુંડ યોજના એ ઓરિસ્સા રાજ્યની બહુહેતુક યોજના છે. પ્રશ્ન નંબર 32 ભારતમાં શણનું પ્રથમ કારખાનું કઈ જગ્યાએ સ્થપાયું હતું? તો ભારતમાં શણનું પ્રથમ કારખાનું રીસરામામાં સ્થપાયું હતું. પ્રશ્ન નંબર 33 ભારતમાં રાસાયણિક ખાતરનું પ્રથમ એટલે કે પહેલું મોટું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો ભારતમાં રાસાયણિક ખાતરનું પહેલું મોટું કારખાનું સિંદરીમાં સ્થપાયું હતું. પ્રશ્ન નંબર 34 ભારતમાં સિમેન્ટનું પહેલું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો ભારતમાં સિમેન્ટનું પહેલું કારખાનું ચેન્નાઈમાં સ્થપાયું હતું. તો મિત્રો આ જે ઉદ્યોગના શરૂઆતો છે તે ખાસ છે, તો આ બધા યાદ રાખવા જરૂરી છે. પ્રશ્ન નંબર 35 ભારતનો સૌથી લાંબો ધોરીમાર્ગ કયો છે? તો ભારતનો સૌથી લાંબો ધોરીમાર્ગ નેશનલ હાઈવે 7 છે. પ્રશ્ન નંબર 36 દુધવા નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો દુધવા નેશનલ પાર્ક ઉત્તર પ્રદેશમાં આવેલો છે. પ્રશ્ન નંબર 37 ભારતમાં પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો ભારતમાં પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ઈસવીસન 1973માં કરવામાં આવી. પ્રશ્ન નંબર 38 ઇન્દિરા ગાંધી પરમાણુ અનુસંધાન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ઇન્દિરા ગાંધી પરમાણુ અનુસંધાન કેન્દ્ર કલપક્કમમાં આવેલું છે. પ્રશ્ન નંબર 37 ભારતનું કયું શહેર ઇલેક્ટ્રિક ઉદ્યોગની રાજધાની તરીકે ઓળખાય છે? તો બેંગ્લોર છે તે ભારતનું ઇલેક્ટ્રિક ઉદ્યોગની રાજધાની તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 38 ભારતમાં સૌથી વધુ વહાણવટું કઈ નદીમાં થાય છે? તો ભારતમાં સૌથી વધુ વહાણવટું હુગલી નદીમાં થાય છે. પ્રશ્ન નંબર 40 તિબેટના ઉચ્ચ પ્રદેશોનો પ્રકાર કયો છે? તો તિબેટના ઉચ્ચ પ્રદેશનો પ્રકાર છે આંતરપર્વતીય. પ્રશ્ન નંબર 41 કયું મીઠા પાણીનું સરોવર છે? તો પુષ્કર સરોવર તે મીઠા પાણીનું સરોવર છે. પ્રશ્ન નંબર 42 ભારતની જૂનામાં જૂની તેલ રિફાઇનરી કઈ છે? તો ભારતની જૂનામાં જૂની તેલ રિફાઇનરી દિગ્બોય છે. પ્રશ્ન નંબર 43 ગુલાબી ક્રાંતિનો સંબંધ કયા ક્ષેત્ર સાથે છે? તો ગુલાબી ક્રાંતિનો સંબંધ ઝીંગા અને માછલીના ક્ષેત્ર સાથે છે. પ્રશ્ન નંબર 44 ભારતનું સૌથી ઓછું ક્ષેત્રફળવાળું રાજ્ય કયું છે? તો ભારતનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનું રાજ્ય ગોવા છે. પ્રશ્ન નંબર 45 કઈ તારીખે લાંબામાં લાંબો દિવસ હોય છે? તો 21 જૂને લાંબામાં લાંબો દિવસ હોય છે. પ્રશ્ન નંબર 46 કયા શહેરનો સ્થાનિક સમય ભારતના સ્થાનિક સમયની નજીક છે? તો કોલંબો શહેરનો સ્થાનિક સમય ભારતના સ્થાનિક સમયની નજીક છે. પ્રશ્ન નંબર 47 બે વિશાળ જળરાશિને જોડનારી પાણીની સાંકડી પટ્ટીને શું કહે છે? તો બે વિશાળ જળરાશિને જોડનારી પાણીની સાંકડી પટ્ટીને સમુદ્રધુની કહે છે. પ્રશ્ન નંબર 48 મયુરાક્ષી નહેર કયા રાજ્યમાં આવેલી છે? તો મયુરાક્ષી નહેર પશ્ચિમ બંગાળમાં આવેલી છે. પ્રશ્ન નંબર 49 લક્ષદ્વીપમાં મોટાભાગના લોકો કઈ ભાષા બોલે છે? તો લક્ષદ્વીપમાં મોટાભાગના લોકો મલયાલમ ભાષા બોલે છે. પ્રશ્ન નંબર 50 રાજસ્થાન કઈ ખાણો માટે પ્રખ્યાત છે? તો રાજસ્થાન તાંબાની ખાણો માટે પ્રખ્યાત છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને શેર પણ કરી દો. અને ખાસ વાત કે જો તમે મારા
વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને જો તમે આ PDF ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક પણ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. તો આ સાથે હું મારો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.